नमस्कार मंतव्य न्यूज भविष्यलक्षी कार्यक्रम काल नो दिवस केव स्वागत है आपनो हूँ छू आपनी साथी देवल। આવતીકાલની માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કિશન મહારાજ। સૌ દર્શક મિત્રોને મારા પ્રણામ નમન વંદન સ્નેહથી સ્પંદન દિલથી અભિનંદન સૌને જય શ્રી કૃષ્ણ જય મહાદેવ। જી બેન જી મહારાજ દર્શક મિત્રોને આવતીકાલના પંચાંગ વિશે વાત કરો। મિત્રો નમસ્કાર પંચાંગની વાત કરીએ તો કાલે તારીખ 6/10/2023 ને શુક્રવાર તિથિ વિક્રમ સંવત 2079 કાલે ભાદરવા વદ સાતમ છે। મિથુન રાશિમાં ચંદ્ર છે તેના મૂળાક્ષર ક છે અને ધ છે। નક્ષત્ર આદરા રહેશે। આદરા નક્ષત્ર જે રાત્રે 9:32 સુધી ચાલશે। પરિધ નામનો યોગ છે તો કરણ બહુ છે। વિછોડો કે પંચકની વાત કરીએ તો કાલે પંચક પણ નથી ને વિછોડો પણ નથી। દિવસ સારો ને ચોખ્ખો છે। કોઈ પણ પ્રકારના નાના મોટા નવા કામ કરવા હોય સારા કામની શરૂઆત કરવી હોય તો કાલે થઈ શકે એમ છે। જોવા જાઓ તો સૂર્ય રાશિ કહેવાય છે કન્યામાં છે જે બહુ જ સારું કહેવાય છે। કન્યા રાશિનું સૂર્ય બહુ સારો અને ચંદ્ર મિથુન સાંજે 5:18 નો છે। સૂર્યોદય 6:31 કલાકે સવારે સૂર્યોદય થશે અને સૂર્યાસ્ત સાંજે 6:21 કલાકે થશે। જયારે ચંદ્રોદયની વાત કરીએ તો 11:55 ચંદ્રોદય અને ચંદ્રાસ્ત 1:15 નો ચંદ્રાસ્ત છે। અભિજીત મુહૂર્તની વાત કરીએ તો કાલે સવારે 12:03-12:51 અભિજીત મુહૂર્ત છે। સારામાં સારું ચોગડ્યું કહેવાય। કોઈ પણ પ્રકારના નાના મોટા નવા કામ કરવા છે સારા કામ કરવા છે નવા કાર્યની શરૂઆત કરવી હોય તો અભિજીત મુહૂર્તમાં થાય। જે રાહુકાળ છે જે બપોરે 10:58-12:58 નો રહેશે 12:25 નો રહેશે। આ રાહુકાળમાં કોઈ સારા ના થાય લાંબી મુસાફરી ના થાય ધ્યાન રાખવાનું। શ્રાદ્ધ છે શ્રાદ્ધ પક્ષમાં માંગલિક કાર્ય કોઈ સારા કાર્ય ના થાય પણ નાના મોટા નવા કામ મીન્સ નવા કામ કરવા છે ભૂમિને લગતા એ પણ ના થાય। શ્રાદ્ધ પક્ષમાં પિતૃતર્પણની વિધિ થાય પિતૃતર્પણની પૂજા થાય અને પિતૃઓને લગતી જે તે નિવારણ કરવું હોય તે થઈ શકે એમ છે। જી બેન જી મહારાજ દર્શક મિત્રોને આવતીકાલના દિન વિશેષ વિશે વાત કરો। દિન વિશેષમાં કાલે 8મું શ્રાદ્ધ છે। હવે 8મનું શ્રાદ્ધ અને 9મનું શ્રાદ્ધ કહેવાય ને કે સ્ત્રીઓનું હોય છે। કાલે 8મનું અને પરમ દિવસે 9મનું શ્રાદ્ધ આવે। 9મનું શ્રાદ્ધ બધી સ્ત્રીઓનું હોય અને 8મના શ્રાદ્ધમાં તમારા કોઈ પણ પ્રકારના નાના મોટા નવા કામ કરવા છે ભગવાનને લગતા પિતૃઓને લગતા કદાચ પિતૃતર્પણ જે લોકોનું પિતૃઓ કહેવાય છે કે 3 વર્ષ પહેલા કહેવાય છે કે ભાઈ સ્વર્ગલોકમાં ગયા છે વૈકુંઠમાં ગયા છે તે લોકોને દરેકને પિતૃતર્પણ કરવું જરૂરી છે। આ પિતૃ શ્રાદ્ધમાં ભગવાન કરતા વધારે પિતૃઓની પૂજા તમને ફળદાયી રહેશે। પિતૃતર્પણ કરો પિતૃઓને શ્રાદ્ધમાં ભેળવો અને પિતૃઓને શ્રાદ્ધમાં ભેળવો એટલે તમારે પારિવારિક જમણવાર રાખવો પડે દરેક પરિવારના લોકોને જમણવાર કરાવવો પડે અને પરિવારના સભ્યો સાથે જમીને પિતૃઓને દીવો કરીને આગળ વધવાનું હોય છે। જી બેન જી મહારાજ દર્શક મિત્રોને આવતીકાલના દિવસના અને રાત્રિના ચોગડિયા વિશે વાત કરો। દિવસમાં પહેલું ચોગડિયું લાભ છે જે 8:39 કલાકનું છે। સવારના 8:39 લાભ ચોગડિયું અમૃત 9:28-11 કલાક। ત્રીજું શુભ ચોગડિયું 12:25-1:55 નું રહેશે। આ થયા સારા અને શુભ ચોગડિયાની વાત। રાત્રિનું ચોગડિયું કરીએ તો લાભ ચોગડિયું 9:25-10:55 નું રહેશે। જી બેન જી મહારાજ હવે ઘણા લોકો કહેતા હોય છે કે તેમને પાણીની ગાંઠ છે તો આવું કેવી રીતે હોય ને કુંડળીની રીતે આ કેવી રીતે પોસિબલ છે? તમે હમણાં કદાચ આપણે જોયું ગણપતિ વિસર્જન વખતે ઘણા લોકો પાણીમાં ડૂબી ગયા તો ઘણા લોકો કહે છે કે આવું કઈ રીતે શક્ય છે કે ભાઈ પાણીની અંદર જઈએ ને કહેવાય ને કે ભાઈ આપણને કલ્પના પણ ના હોય અને કહેવાય છે કે પાણીમાં આપણે તણાઈ જઈએ છે। તો હવે જેનો ચંદ્ર 12મે છે કુંડળીમાં જેનો ચંદ્ર 12મે છે એ દરેક લોકોને પાણીની ઘાત હોય અને ખાસ કરીને જો એ ચંદ્ર વૃષભનો છે કર્કનો છે સાથે મકરનો અને વૃશ્ચિકનો છે। વૃષભનો ચંદ્ર કર્કનો ચંદ્ર મકરનો ચંદ્ર અને વૃશ્ચિકનો ચંદ્ર આ 12મે આ ચંદ્ર તમારો આના માલિક બને છે તો તમારે 100% પાણીથી લેણું ઓછું હોય પાણીની ઘાત હોય। અમુક લોકો કદાચ તમે જોતા છો કે સ્વિમિંગ પુલમાં જાય તો એ ડૂબતા રહી જાય તો એમને હેરાન ગતિ થાય છે। સ્વિમિંગ પુલ નાનું છે છતાં પણ દરિયાની જે લોકોને પણ આવા ચંદ્ર એટલે કે ચંદ્ર શું થયું પાણી થયું ચંદ્ર પાણી છે એટલે જ ભરતી હોય ચંદ્ર આપણે કહેવાય છે
એટલે કે જે લોકોના પણ ચંદ્ર નબળા છે અને ઉંચના છે, દરેક લોકોને ધ્યાન રાખવાનું. વૃષભનો ચંદ્ર ઉંચનો થયો, કર્કનો ચંદ્ર સ્વગૃહી થયો અને મકર અને વૃશ્ચિકનો ચંદ્ર અસ્તનો અને નીચનો થયો. આવા ચંદ્ર બારમે વાળા લોકોને ખાસ ધ્યાન રાખવાનું પાણીથી, અને પણ એમાં પૂનમનો દિવસ ને અમાસનો દિવસ. એ દિવસે તો ભૂલે ચૂક્યા પાણીની નજીક નહીં જવાનું. નહેર છે, પછી દરિયો છે, નદી છે, સ્વિમિંગ પુલ બહુ ઊંડું હોય તો પણ નહીં જવાનું. આ બધી વસ્તુ ઝીણી ઝીણી ધ્યાનપૂર્વક કાળજી લઈને કરવા જેવી છે. કુંડળીમાં ચંદ્ર તમને બારમે પાણીની ઘાત આપે આપે ને આપે. માટે થઈને જે લોકોને પણ બારમે ચંદ્ર છે, લોકો પાણીની નજીક જતા પહેલા 100 વાર વિચારે આ વસ્તુ ધ્યાન રાખવાની. હવે તેના નિવારણ માટે આપણે શું કરવાનું? તો જેનો પણ કુંડળીમાં ચંદ્ર બારમે છે તે લોકોને ચક્ર પહેરવાનું. કયું ચક્ર પહેરવાનું? ચંદ્રનું ચક્ર આવે, ચંદ્રનું ચક્ર. એ ચંદ્રનું ચક્ર પહેરે, નિયમિત પ્રમાણે મહાદેવજીને સફેદ ફૂલ, દૂધ, સાથે સાથે એની અંદર ચપટી સાકર અથવા ખાંડ નાખીને ભગવાનને ચડાવે. જો આટલું કરશે ચોક્કસથી લાભ રહેશે. જ્યારે તમે દૂધ ચડાવો છો ત્યારે ઓમ સોમ સોમાય નમઃના મંત્રનો જાપ ફરી એકવાર, ઓમ સોમ સોમાય નમઃ, ઓમ સોમ સોમાય નમઃના મંત્રના જાપ સાથે તમારે મંત્ર બોલવાનો છે. બારમે ચંદ્ર માત્ર પાણીની પણ ઘાત નહીં, એ ઊંચાઈની પણ ઘાત આપે છે. પડી જવાય, ત્રીજે માળથી પડી જાય, બીજે માળથી પડી જાય, અથવા તો ઊંચાઈથી એટલે અગાસીથી પડી જાય. બારમે ચંદ્ર ખાલી પાણીની નહીં, હાઈટ કહેવાય છે, ઊંચાઈથી પણ કહેવાય છે કે તમને હેરાન ગતિ આપે છે. જે લોકોને ચંદ્ર બારમે હોય એ લોકોને ઊંચાઈથી બહુ ડર લાગતો હોય, એ લોકો આમ નીચે જુએ તો એમને ચક્કર આવી જાય, તો તમને કહેવાય ને મગજ ભારે થઈ જાય કે આ શું છે એમ. એ બધા બારમે ચંદ્રવાળા ઊંચી જગ્યાએ રહી પણ ના શકે, અને ઊંચી જગ્યાએ કદાચ રહે તો એમને નુકસાન થાય. આ બધું ધ્યાન રાખવાનું. એટલું બધું નાનું નાનું જોણ્યું જોતીશ તમને જીવનમાં બહુ કામ લાગશે. તો આ બધી વસ્તુઓ ખાસ ધ્યાન રાખવી, અને મેં એનો ઉપાય આપ્યો, ઓમ સોમ સોમાય નમઃ, ચંદ્રનું નાનું ચક્ર એટલે કે મોતી કહેવાય છે કે આવે છે, નાનું મોતીને તમારે મઢાઈને પેન્ડલ કે ટચલી આંગળીમાં પહેરી શકો. આમાં જાપાનીઝ પલ, જાપાનીઝ મોતી સૌથી શ્રેષ્ઠ રહે, તો જાપાનીઝ મોતી પહેરો, બહુ જ સારો રહે. જાપાનીઝ પલ જેને કહેવાય, અને ચાંદીમાં હંમેશા મોતી ચાંદીમાં હોય, કાં તો એક ચાંદીનું છલ્લું બનાવીને પહેરો, ચાંદીનું કડું પહેરો. જેને પણ ચંદ્ર બારમે છે દરેક લોકો, બહુ જ સારું રહેશે, લાભ રહેશે. જી બેન. જી મહારાજ, હવે રાશિફળ તરફ આગળ વધીએ તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનો કાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. જો મેષ રાશિ વાળાને એવું છે કે વાતનું સત્ય જાણીને વિશ્વાસ મૂકવો. આપણે અમુક વખત ખબર ના હોય અને પછી જલ્દી વિશ્વાસ મૂકી દઈએ છે તો હેરાન ગતિ થાય છે. કોઈ વાત ગળે ના ઉતરે. અમુક વખત કેવું હોય કે આપણને આંખ ઉપર પડદો બાંધેલો હોય. લોકો કહેતા હોય કે ભાઈ આમ છે, પણ જ્યાં સુધી આપણી જોડે થાય નહીં, અહેસાસ ના થાય, અથવા તો એનું આપણને નક્કર પુરાવા ના મળે ત્યાં સુધી આપણને વાત ગળે ના ઉતરે. તો આવું અમુક વસ્તુઓ જોવાની છે અને એને સમજણથી પૂર્વક કરવાની છે. સમસ્યા ઉકેલાશે, સ્નાયુઓને આરામ આપવો જરૂરી છે. શુભ કલર કથ્થઈ, શુભાંક 9 છે. તો વાત કરશું આજે વૃષભ રાશિની. વૃષભ રાશિનો દેખાવમાં સુધારો થાય, દેખાવમાં ચમક વધે, એક અનોખું તેજ શુક્ર પ્રબળ થાય એટલે વૃષભ રાશિ વાળાને ફાયદો થાય. કોઈ ફેર એન્ડ લવલી લગાવી ના પડે, ડાયરેક્ટ આમ તેજ અલગ અલગ આવી જાય, ક્રીમો લગાવી ના પડે, એક બાહ્ય તેજ મળે જેનો શુક્ર પ્રબળ હોય ને એનું જીવનમાં જે કરિઝમા કહેવાય ને, પર્સનાલિટી એક્સપેક્ટર એ બહુ હાઈ હોય. મૂલ્ય વધે, મૂલ્યાયન વધે તમારું, નવો સ્વાદ માણવા મળે, આંખોની ચમકતામાં નૂર આવે ભાઈ, આંખોની ચમક વધે,
ચહેરાની ચમક વધશે તો આંખોની ચમક પણ વધવાની જ. પોપટી શુભકલા શુભાંક એક રહેશે. તો વાત કરશું આપણે મિથુન રાશિની. આવેશને કાબુમાં રાખવું, અમુક વખત ઉતાવળિયા આવેશમાં આવીને કાર્ય લઈએ છે. બાકી રહેલા નાણાં પાછા મળશે. નિસ્વાર્થ ભાવે કોઈની સેવા કરી શકો છો, નિસ્વાર્થ ભાવે કોઈની સેવા થશે. લગ્નનો પ્રસ્તાવ મળશે. શુભ કલર પીળો, શુભાંક 6 છે. તો વાત કરશું કર્ક રાશિની. વાત કરવામાં આવે તો કર્ક રાશિને દિવસ મંગળકારી રહે. કર્ક રાશિ વાળા મંગળકારી દિવસ રહે. પ્રિય પાત્ર નો ફોન આવે, કોઈને મળવાનું ગમે નહીં અને ભેટ સોગાદ મળે. જાંબલી શુભ કલર, શુભાંક 8 છે. વાત કરશું સિંહ રાશિની. સિંહ રાશિ વાળા સતત પ્રયાસ કરવાની ટેવ તમને કાલે સફળ બનાવે. સિંહ રાશિ વાળા જલ્દી હાર નથી માનતા, પ્રયાસો કરી રાખે છે અને પછી સફળ થાય છે. સમજદારી પૂર્વક કામ કરવું, જે પણ કામ કરો ને હસી મજાકમાં નહીં, સમજદારી પૂર્વક કામ કરજો. સ્વર્ગમાં બેઠા હોય એવી અનુભૂતિ થાય, આમ એકદમ શાંતિથી સ્વર્ગમાં બેઠા હોય એવી અનુભૂતિ થાય. ધીરજ રાખવી, જે તે કરો ને ધીરજ રાખીને કરજો. અને ધીરજ ના ખોરવાઈ જતી હોય તો આજુબાજુથી ધીરજ કાકાને લઈ આવજો. નારંગી શુભ કલર, શુભાંક 4. તો વાત કરશું કન્યા રાશિની. પોતાના માટે આરામ ખૂબ સારો મહત્વનો રહે, સાચી સલાહ મળે, ખાસ આયોજન થાય. અચ્છા, જે તે જગ્યાએ કામ કરો છો અથવા જે તે જગ્યાથી તમારા કામના લેણા છે ત્યાં ભૂલ ના થાય તેનું ધ્યાન રાખશું. શુભ કલર પૂરો, શુભાંક 2 રહેશે. જી બેન. જી મહારાજ, હવે દર્શક મિત્ર જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો, ગાંધીનગરથી બોલું. જી, જન્મ તારીખ જણાવો. 28/7/92. જન્મ સ્થળ? ગાંધીનગર. જન્મ સમય? સવારે 6 વાગે. જી, પ્રશ્ન જણાવો. હેલો. જી, પ્રશ્ન જણાવો. હા, હવે બાબા મેરેજ માટે. હવે બાબાના મેરેજમાં એવું છે, મિથુન રાશિનો ચંદ્ર, કર્કનું લગ્ન, 13 જન્મ આદરા નક્ષત્ર છે, હર્ષણ યોગ ને કરણ વનિત છે. હવે શનિ મકર રાશિનો 7 બેઠો છે. 7 શનિ મકર રાશિનો તમારા જીવનમાં અને ખાસ કરીને લગ્ન જીવનમાં વિલંબ આપે, ધીમી ગતિ આપે. કારણ કે શનિની ગતિ છે ને ધીમી છે. બધાને એક પ્રશ્ન એવો થાય છે કે 7 શનિ લગ્ન મોડા કેમ કરાવે, તો એનું રીઝન છે કે 7 શનિ એટલે શું થયું, શનિ સૌથી ધીમી ગતિમાં. આપણે જેટલા 9 છે ને, એ 9 સૌથી ધીમી ગતિ હોય તો શનિ મહારાજની છે, માટે 7.5 હોય છે અને એની મહાદશા પણ સૌથી વધારે હોય છે. માટે થઈને શનિ ધીમી ગતિનો ગ્રહ છે એટલે લગ્નમાં પણ ધીમી ગતિ એ કામ કરાવશે. થોડીક રાહ જોજો, શનિની પૂજા ઉપાસના કરજો. એમેથીસ નામનો રત્ન આવે, એમેથીસ. હું ક્યારે કોઈને છે ને આપણે નીલમ પહેરવાની સલાહ નથી આપતો, કારણ કે એમાં એવું હોય કે જે બ્લુ સફાયર કહેવાય, નીલમ એટલે શનિનો ગ્રહ થયો. પણ નીલમ પહેરો ને એટલે તમારે ઘણા નિત્ય ક્રમ પાળવા પડે અને નીલમ સદે તો તમને રાજા બનાવે, નહીં તો રંગ પણ બનાવી દે. માટે થઈને હંમેશા શનિના ઉપરત્નો પહેરવા સૌથી આગળ રહે. એમેથીસ નામનો રત્ન પહેરો ભાઈ, લાભ રહેશે. જી બેન. જી મહારાજ, અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો. હેલો. જી, જન્મ તારીખ જણાવો. હેલો. જી, જન્મ તારીખ જણાવો. 21/2/2002. જી, જન્મ સ્થળ? મહેસાણા. જન્મ સમય? સવારે 8 વાગે. જી, પ્રશ્ન જણાવો. એના વિદેશો કરે. હવે એવું છે ભાઈ કે વૃષભ રાશિનો ચંદ્ર છે, કુંભ રાશિનું લગ્ન, રોહિણી નક્ષત્ર છે, 7 માલિક 10 અને શુક્ર, વિદેશ યોગ છે. ચિંતા ના કરો, પરદેશ ગમન થશે, વિમાનમાં ફરવા મળશે અને આગળ જતા સારું પણ છે, ચિંતા કરવાની બાબત નથી. જી બેન. જી મહારાજ, અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. જી, જન્મ તારીખ જણાવો. હેલો. જય ગણેશ. જય ગણેશ. જન્મ સમય? જન્મ સ્થળ? ભાવનગર જિલ્લા નું. જી, ચોક્કસ.
પ્રશ્ન જણાવો. લગ્ન ક્યારે થાય અને કેવું પ્રોબ્લેમ હોય છે? હવે બેન, શનિચંદ્ર નો એક વિષયોગ છે જેના કારણે લગ્નમાં સમસ્યા રહે છે. આ શનિચંદ્ર ના વિષયોગ ને દૂર કરો એટલે ચોક્કસથી તમને લાભ રહે. શનિચંદ્ર ના વિષયોગમાં તમને હેરાન ગતિ એટલા માટે થાય કારણ કે તમારા જે પણ કામ કરો ને એમાં એ વિઘ્નો આપે. તો તેનું નિવારણ શું? તો દરરોજ શંકર ભગવાન ને દૂધની અંદર પીળી સરસવ આવે, દૂધની અંદર પીળી સરસવ નાખીને નિયમિત પ્રમાણે ઓમ નમ શિવાય શિવાય નમઃ, ઓમ નમ શિવાય શિવાય નમઃ ના મંત્ર જાપ સાથે ચડાવડાવો. ચોક્કસથી લાભ થશે. નિયમિત પ્રમાણે 6 મહિના કરશે તો આવતા વર્ષે ના લગ્ન ના યોગ પ્રબળ થશે. જી બેન. જી મહારાજ, અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો. જી, જન્મ તારીખ છે? હા, બોલો. એ હા, જન્મ તારીખ છે 20/1/2000. જન્મ સમય? જન્મ સમય રાત્રિ ના 1:30 વાગે. જન્મસ્થળ પોરબંદર. કિશનભાઈ, એનો રાશિ કઈ આવે ને એ ખબર નથી. જો 20 જાન્યુઆરી 2000 ગુરુવાર રાત્રે 1:30 વાગે આ પ્રમાણે અને જન્મસ્થળ પોરબંદર, તો આ પ્રમાણે જો આપણે કહેવાય છે કે મૂકવા જઈએ તો મિથુન રાશિ એને આવે. ચંદ્ર મિથુન રાશિમાં હતો એ સમયે, અને તુલા રાશિનું લગ્ન 14 જન્મ અને ગુરુવારનો દિવસ હતો. જી બેન. જી મહારાજ, અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો. હલો. જી, જન્મ તારીખ જણાવો. 23/2/92. જન્મસ્થળ? જન્મસ્થળ પાદરા. અને જન્મ સમય સવારે 8:55. પ્રશ્ન જણાવો. મારો એના મેરેજ માટે પૂછવાનું હતું. મેરેજ ક્યારે થશે? જો તુલા રાશિનો ચંદ્ર છે, મીનનો લગ્ન છે, સ્વાતિ નક્ષત્ર, રવિવારનો દિવસ. હવે લગ્નમાં એવું છે બેન કે થોડી બાધાઓ આવેલી છે. મંગળ શનિ ને શુક્ર જોડે છે. શુક્ર મંગળ શનિ હંમેશા કુંડળીમાં લગ્ન માટે બાધા અપાવે, થોડી સમસ્યા પણ ઉભી કરે. એક કામ કરો, દર મંગળવારે અને શનિવારે એને કહો સુંદરકાંડનો પાઠ કરે, અને બીજું એક સ્ફટિકની માળા પોતે ધારણ કરશે તો ચોક્કસથી લાભ થશે. જી બેન. જી મહારાજ, અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો. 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 જી, જન્મ તારીખ જણાવો. 2/10/2001. સ્થળ? જન્મ ક્યાં થયો? સવારે 7 વાગે. જન્મ ક્યાં થયો હતો? જામનગર જિલ્લામાં. જી, પ્રશ્ન જણાવો. પ્રશ્ન, ઘરનો ધંધો કરવો છે, હાલશે કે નહીં હાલે? હવે એવું છે, ધંધામાં તો અત્યારે તમારે ગુરુ રાહુ નો ચંડાલ યોગ ચાલે છે એટલે લગ્નમાં તો થોડી હેરાન ગતિ રહે, સાથે ગુરુ રાહુ ના ચંડાલ યોગ તમને વેપાર ધંધામાં પણ તકલીફ આપે. હવે આ વેપાર ધંધામાં તકલીફ ના થાય તેના માટે વિષ્ણુ સહસ્ત્ર નામાવાળી દરરોજ કરો. પીપળે એક પીળું ફૂલ મૂકવાનું રાખો ભાઈ, પીપળે એક પીળું ફૂલ મૂકવાનું ગલગોટાનું, અને વિષ્ણુ સહસ્ત્ર નામાવાળી દરરોજ અને પીપળે જળ ચડાવો, આટલું કરો લાભ રહેશે. જી બેન. જી મહારાજ, હવે રાશિફળ તરફ આગળ વધીએ તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો કાલનો દિવસ કેવો રહેશે તે જણાવો. તો વાત કરશું તુલા રાશિમાં. ટીવી જોવામાં સમય વધારે ના બગડે તેનું ધ્યાન રાખશે, કોઈની પર વિશ્વાસ ના મૂકો, વિશ્વાસઘાત થાય, ખોટી જગ્યાએ સહી સિક્કા ના થાય. અનુભવી માણસની સલાહ લઈને કામ કરશું. પીળો શુભ કલર, શુભાંક 5 રહે. વૃશ્ચિક રાશિ, લોકો પર દયા ખાવી નહીં, જીવનમાં હું ફમેરાય, સમય ઘણું શીખવી જાય. અમુક વખત છે ને જીવનમાં આપણને સમય જે શીખવાડે ને એવું બીજું કોઈ નહીં શીખવાડતું. અન્ય ઘણી જગ્યાએ ધ્યાન રાખવું, પારિવારિક, મિત્રોમાં, તમે વેપાર ધંધો કરો, નોકરી કરો, એવી બધી જગ્યાએ ધ્યાન રાખવું જરૂરી છે. લાલ શુભ કલર, શુભાંક 4. વાત કરશું ધનરાશિમાં. ધંધામાં જાગૃતતા આવે, પૈસાને લગતી સમસ્યાઓ દૂર થાય, ક્યાંક નાની મોટી મુશ્કેલી જણાય છે, નાની વાતને મોટી ના કરવી, કોઈ પણ નાની વાત હોય એને મોટું સ્વરૂપ નહીં આપવાનું. ધનના લાભ થાય, સોનેરી શુભ કલર, તો શુભાંક 8 રહે. જી બેન. જી મહારાજ, હવે મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો કાલનો દિવસ કેવો રહેશે તે જણાવો.
વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિને એના સૌંદર્યમાં વધારો થાય, શુક્ર પ્રબળ બને એટલે તમારા સૌંદર્યમાં અનોખું તેજ મળે. કોઈ બ્યુટી પ્રોડક્ટ વાપરવાની નહીં, ઓટોમેટિકનું તેજ, ભગવાને આપેલું તેજ કામમાં આવે. સપના તમે જે જોયેલા છે બધા સાકાર થશે. લોકોનું સારું સંભળાય, લોકો તમારા માટે વખાણ કરે, વાવા કરે, માન પ્રતિષ્ઠામાં વધારો કરે. સમયનો બગાડ નહીં કરવાનો. સફેદ શુભ કલર, શુભાંક સાત્રે. તો વાત કરીએ કુંભ રાશિ. એકાએક કોઈ સારા સમાચાર આપની રાહ જોવે છે, અચિંતા સારા સમાચાર મળે, વાંચવાનું મન થશે, વસ્તુઓ વાંચવાની ગમે, પ્રેમ ગુલાબની જેમ ખીલી ઉઠે. લાંબુ વિચારવાનું છોડીશું. શુભ કલર લીલો, શુભાંક પાંચ. તો વાત કરીએ મીન રાશિની. ઈચ્છા કરીએ તે મળે, તમે જે ઈચ્છા કરી ને દરેક વસ્તુઓ મળશે. સખત મહેનત કરશો તો લાભ છે. સખત મહેનત કરવાથી તમારા ધાર્યા કામની પ્રાપ્તિ થાય. જે લોકોને લગ્ન નથી થતા એવા દરેક લોકો માટે લગ્નના યોગ બહુ જ સારા છે. કોઈ ગુલાબનું ફૂલ આપે, ગુલાબની માળા આપે, તમારા વખાણ કરે, સારી સારી કોમેન્ટો કરે, તો પછી જોઈ લેજો. બોલવાનું ના થાય કોઈની જોડે, એનું પાછું ધ્યાન રાખજો. આસમાની શુભ કલર, તો શુભાંક નવ છે. જી બેન. જી મહારાજ, હવે ટેરો કાર્ડની મદદથી જણાવો, કાલે જે લોકોનો જન્મદિવસ છે તેમનો કાલનો દિવસ અને આવનારું વર્ષ કેવું રહેશે. કાલે જેનો પણ જન્મદિવસ છે, મંતવ્ય ન્યૂઝ ટીમ તરફથી સૌને હાર્દિક અભિનંદન. તનથી તંદુરસ્ત રહો, મનથી મલકાતા રહો, ધનથી છલકાતા રહો, હાસ્યનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યનું પાનું ખુલતું રહે અને ધનકુબેરના ભંડાર ભરાતા રહે. સુંદર મજાનું ટેરોટ કાર્ડ કાઢીએ આપણે. એક તો પહેલા આવનારું વર્ષ આખું કોનું છે. એટ ઓફ મૂન, એટ ઓફ કપ્સ નીકળ્યું છે, મૂનનું કાર્ડ છે. ચંદ્રને લગતી કોઈ સમસ્યા ના થાય, એટલે ચંદ્રને લગતી એટલે તમારે કોઈ ઊંઘવામાં તકલીફ ના થાય, સાથે મનને લગતી સમસ્યા ના થાય, વિચારો બદલાય નહીં, નિર્ણય શક્તિ ના થાય, તેનું ધ્યાન રાખશો. આર્થિક રીતે વર્ષ કેવું રહેશે? સર્વપ્રથમ તો આર્થિક રીતે બહુ જ સારું છે, પૈસા આવશે. પણ રોકાણ કરતા, કોઈને પૈસા આપતા કે જે તે જગ્યાએ પૈસા મૂકો ને ત્યાં સાચી જગ્યાએ મુકાય છે, એનો કોઈ ગેરલાભ નહીં ઉઠાવે, તેનું ધ્યાન રાખજો. માનસિક રીતે એસ ઓફ સ્વોર્ડ્સ નીકળ્યું છે, ચિંતા નથી, વિજય થવાનો છે. એક સકારાત્મક વર્તન સાથે, સકારાત્મક વિચારો સાથે જીવન જીવવાની મજા આવશે. અને વાત કરીએ તો છેલ્લે શારીરિક, મેં કીધું ઊંઘવામાં તકલીફ દેખાય છે, ક્યાંક ને ક્યાંક ઊંઘવાની સમસ્યા ના થાય, સપનામાં કોઈ એવી વસ્તુઓ ના આવે, સાથે બીજું કે તમારી જે મનની લગતી કોઈ સમસ્યાઓ છે તે હળવી કરજો. માથા ઉપર ભાર ના રાખતા, ટેન્શન ના રાખતા, બાકી વર્ષ સારે એકંદરે સુંદર જશે. ચંદ્રનું મેં કીધું ને કાર્ડ નીકળ્યું, ચંદ્ર એટલે સોમ, શંકર ભગવાન. દરરોજ સવાર ઉઠો એટલે ભગવાન શંકરને એક સફેદ ફૂલ ચઢાવવાનું રાખજો. પાકીટની અંદર શિવ પાર્વતીની કાં તો ભગવાન શંકરની ફોટો રાખજો. અને દર સોમવારે રુદ્ર અભિષેકનો પાઠ અવશ્ય કરજો. આખું વર્ષ જે પણ કરશે આટલું એનું સુંદર અને સારું વર્ષ થશે, ચોક્કસથી લાભ થશે. જી બેન. જી મહારાજ, અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી તે બદલ આભાર. મહાદેવ હર. હવે નોંધી લો કિશન મહારાજનું સરનામું અને કોન્ટેક્ટ નંબર. વિશેષ રજૂઆત કાલનો દિવસ કેવું માં બસ આટલું જ. નમસ્કાર.